નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ટેસ્ટી, ક્રિસ્પી અને જરાય પણ તેલ ના રહે એવા હેલ્ધી સમોસાની રેસીપી. એકવાર આ રેસીપી તમે ઘરે ટ્રાય કરશો તો બજારના સમોસા પણ ભૂલી જશો. સમોસાની અંદર એનું સ્ટફિંગ કેવી રીતે ભરવું, સમોસા તળતી વખતે એનો મસાલો બહાર નીકળી ના જાય, એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે મારો આ વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. અને હા, મારો આ રેસીપી વિડીયો ગમે તો એને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મિત્રો, તમે કેવી રીતે સમોસા બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે, જેને મેં બાફીને લીધા છે. 200 ગ્રામ જેટલો મેદાનો લોટ લીધો છે. થોડું તેલ લીધું છે, જે આપણે મોયણમાં એડ કરીશું. વટાણાને પણ મેં બટેટા સાથે બાફી લીધા હતા. થોડી ડુંગળી લીધી છે, જેને મેં ઝીણી સમારીને લીધી છે. થોડા સૂકા ધાણા લીધા છે, જે મેં અધકચરા વાટીને લીધા છે. થોડા લીલા ધાણા લીધા છે, જે આપણે ગાર્નિશ કરવા માટે યુઝ કરીશું. 1 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો લીધો છે. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધો છે. 1 નંગ લીલું મરચું લીધું છે, જેને મેં ઝીણું સમારીને લીધું છે. 1/2 ટીસ્પૂન જેટલું હિંગ લીધી છે. 1/2 ટીસ્પૂન જેટલો અજમો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. 1/2 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર લીધો છે. 1/2 ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને સમોસા બનાવવામાં જોઈશે. સામગ્રીમાં તમે કંઈ વધઘટ પણ કરી શકો છો. હવે આપણે સમોસાની પૂરી માટેનો લોટ તૈયાર કરી લઈશું, જેના માટે મેં મેદાનો લોટ પહેલેથી જ ચાળીને લીધો હતો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે એમાં અજમો એડ કરીશું. અજમો આપણે હાથ વડે મસળીને એડ કરવાનો છે, જેથી કરીને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને આપણા સમોસા ખાવામાં પણ ક્રિસ્પી લાગશે. હવે આપણે એમાં મોયણ માટે તેલ એડ કરવાનું છે. તેલ તમે તમારી મુજબ જે પ્રમાણેનું તમે તેલ ખાતા હોય એવું એડ કરી શકો છો. આપણે મુઠ્ઠીયું પડતું મોયણ તૈયાર કરવાનું છે. આ રીતે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતેનું આપણે મુઠ્ઠીયું પડતું મોયણ તૈયાર કરવાનું છે. તે પ્રમાણેનું તમે એમાં તેલ એડ કરજો. હવે આપણે એમાં પાણી એડ કરીશું અને એનો લોટ તૈયાર કરી લઈશું. મિત્રો, તમે મારો આ વિડીયો છેલ્લે સુધી જોજો, તો જ તમને ખબર પડશે કે સમોસા કઈ રીતે બને છે. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો આપણે એને થોડું તેલ લગાવી લઈશું અને એક કપડું ઢાંકી અને 10 થી 15 મિનિટ સુધી રાખી દઈશું. ત્યાં સુધી આપણે સમોસાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. જેના માટે મેં અહીંયા બટેટા લીધા છે, જે આપણે બાફીને જ લીધા હતા. તેને આપણે મેશર વડે મેશ કરી લઈશું. સરસ બધા જ બટેટાને ઝીણા ઝીણા મેશ કરી લેવાના છે. હવે આપણે કઢાઈમાં જીરું એડ કરીશું. જીરું ગરમ થાય એટલે આપણે એમાં તેલ એડ કરવાનું છે. હવે આપણું જીરું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી આપણે એમાં હિંગ એડ કરવાની છે. આપણે એમાં હિંગ એડ કરી દઈશું. એને થોડું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં લીલા મરચાં એડ કરવાના છે. લીલા મરચાં તમે તમારી સ્વાદ મુજબ તીખા કે મોળા લઈ શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને લીલા મરચાં તેલમાં ફ્રાય થઈ જાય. હવે આપણે એમાં મેશ કરેલા બટેટા એડ કરવાના છે. બધા જ બટેટા આપણે એમાં એડ કરી દઈશું
અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ બટેટા તેલમાં તળાઈ જાય. હવે આપણે એમાં સૂકા ધાણા એડ કરવાના છે, જે આપણે અધકચરા વાટીને લીધા હતા. એને સરસ રીતે બટેટામાં મિક્સ કરી લઈશું. મિત્રો, ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, લો ટુ મીડિયમ રાખવાની છે, વધારે હાઈ નથી કરી દેવાની ગેસની ફ્લેમ. હવે આપણે એમાં હળદર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે એમાં કાળા મરીનો ભૂક્કો એડ કરવાનો છે. કાળા મરીનો ભૂક્કો એડ કરવાથી આપણા સમોસામાં ટેસ્ટ સરસ આવશે. હવે આપણે બાફેલા વટાણા એડ કરી દઈશું. બાફેલા વટાણા એડ કર્યા બાદ આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. લાલ મરચું પાવડર તમે તમારી સ્વાદ મુજબ લઈ શકો છો. સરસ રીતે સ્ટફિંગને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ મારી સિક્રેટ રેસિપીનો વિડીયો છે, તો તમે આ રેસિપી વિડીયો છેલ્લે સુધી જોજો, તો જ તમને સિક્રેટ ખબર પડશે. હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, તો આપણે આને એક અલગ વાસણમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જે ડુંગળી લીધી હતી ઝીણી સમારીને એ એડ કરવાની છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને એને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાંતળવાની છે. તો મિત્રો, આ જ મારી સિક્રેટ વસ્તુ હતી. જો આપણે સાંતળેલી ડુંગળી મસાલામાં સ્ટફિંગમાં એડ કરીશું તો એનો ટેસ્ટ ઓર જ આવશે. સરસ રીતે મસ્ત આપણે ડુંગળીને સાંતળવાની છે. હવે લગભગ આપણી ડુંગળી થઈ ગઈ છે, આપણે એને સરસ સાંતળી લીધી છે. તો હવે આપણે એને સ્ટફિંગમાં એડ કરી દઈશું અને સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે ઘરે જે રીતે બનાવો છો અને મેં જે તમને રીત બતાવી તે રીતે તમે ટ્રાય કરજો અને કેવો ટેસ્ટ આવે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે એની અંદર લીલા ધાણા એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે સ્ટફિંગ તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે સમોસા માટેની પૂરી બનાવી લઈશું. જેના માટે આપણે આ રીતેના લોયા તૈયાર કરી લીધા છે. આ રીતે આપણે સારી મોટી પૂરી વણીશું, જેથી કરીને એક પૂરીમાંથી 2 સમોસા બનાવી શકાય. આ રીતેની મોટી પૂરી વણી લેવાની છે અને ચપ્પુના મદદથી એને 2 ભાગ કરી લેવાના છે. આ રીતે 2 ભાગ કરી લેવાના છે આપણે પૂરીના. અને પૂરીને એકદમ પતલી જ વણવાની છે, વધારે પડતી જાડી પણ નથી વણવાની. અને આ રીતે થોડું પાણી લગાવી અને આપણે કોન શેપનું તૈયાર કરી લઈશું અને લોટના બંને ભાગને જોઈન્ટ કરી લઈશું, જેથી કરીને તળતી વખતે સ્ટફિંગ નીકળી ના જાય. હવે આપણે એમાં સ્ટફિંગ એડ કરવાનું છે. આ રીતે એમાં સ્ટફિંગ એડ કરી અને ફરીથી થોડું પાણી લગાવી અને એને જોઈન્ટ કરી લઈશું. જો તમે પાણી લગાવશો તો આપણો લોટ જે છે એ સરળતાથી ચોંટી જશે અને આ રીતે આપણે બધા જ સમોસા તૈયાર કરી લઈશું. આપણે સમોસા તૈયાર કરીએ ત્યાં સુધી આપણે કઢાઈ ઉપર તેલ રાખી અને ગરમ થવા દઈશું. આ રીતે બધા જ સમોસા તૈયાર કરી લઈશું. મિત્રો, જ્યાં સુધી આપણું તેલ તૈયાર થાય અને સમોસા બને ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મારા વિડીયોને લાઈક અને તમારા રિલેટિવ્સમાં શેર કરી દો. તમારા સપોર્ટની મને ખાસ જરૂર છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એકસાથે જેટલા સમોસા તેમાં આવે એટલા આપણે એડ કરી દઈશું. આ રીતે સમોસા એડ કરી અને આપણે એને તળવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો તળતી વખતે સમોસામાંથી સ્ટફિંગ નથી નીકળી રહ્યું. તેનું કારણ એ છે કે આપણે એને
પાણી વડે સરસ લોટને દબાવી લીધો હતો. તમે પણ એ રીતે પાણીવાળી ટ્રીક ટ્રાય કરશો તો તમારું સ્ટફિંગ પણ નહીં નીકળે. આ રીતે આપણે સમોસાને ફેરવી અને તળી લેવાના છે. આ રીતે આપણા સમોસા બંને બાજુથી બ્રાઉન કલરના થાય અને તમને લાગે કે સમોસા હવે ચડી ગયા છે ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. આપણે બંને બાજુ ફેરવી અને એને તળી લઈશું. હવે લગભગ આપણા સમોસા તળાઈ ગયા છે તો આપણે એને બંને બાજુ ફેરવી અને ઉતારી લઈશું. હવે આપણે બધા જ સમોસાને બહાર કાઢી લઈશું અને જે ટ્રેમાં આપણે સર્વ કરવાના છે તે ટ્રેમાં આપણે ટીશ્યુ પેપર રાખી લઈશું અને ટીશ્યુ પેપર ઉપર આપણે સમોસા એડ કરવાના છે જેથી કરીને ટીશ્યુ પેપર બધું જ તેલ એબ્ઝોર્બ કરી લે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા ક્રિસ્પી અને ટેસ્ટી સમોસા તૈયાર છે. આ રીતે આપણે બધા જ સમોસા તૈયાર કરી લઈશું. મિત્રો બજાર કરતે પણ સારા અને હેલ્ધી ક્રન્ચી અને ક્રિસ્પી સમોસા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ગ્રીન ચટણી સાથે સર્વ કરી લઈશું. તમે બાળકો માટે અથવા તો મહેમાન આવે ત્યારે આ રીતેના ટેસ્ટી ક્રિસ્પી અને બજાર કરતે પણ હેલ્ધી ખૂબ જ ટૂંક જ સમયમાં બની જાય એવા સમોસા ઘરે બનાવી શકો છો. તો મિત્રો તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, તમે સમોસા કઈ રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો મારો રેસીપી વિડીયો ગમે તો એને વધુમાં વધુ લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આવજો.